ફેફડીના સુથાર હું ગૃહિણી શેફ ચેલેન્જ ભાગ 2 માં ભાગ લેવા જઈ રહી છું મારી રેસિપીનું નામ છે મખાના ભેળ આ માટે આપણે ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈશે એમાં મેં અડધો બાઉલ દાડમના દાણા અડધો બાઉલ 1 બટાક બાફેલો ઉનંગ લીધો છે ટામેટા ઝીણા સમારેલા લીધા છે ધાણા મરચાની ચટણી છે લસણની ચટણી આમલીની ચટણી છે ઝીણી સેવ છે શિંગદાણા છે અને ડુંગળી છે સમારેલી મખાના છે અને રૂટીનના મસાલા છે અને તેલ છે હવે આપણે ભેલ બનાવવા માટે પહેલા મખાનાને ડ્રાય રોસ્ટ કરીશું એક બાઉલમાં લઈએ આપણે મખાનાને શેકી લઈશું મખાનાને ક્રન્ચી થાય ત્યાં સુધી આપણે શેકવાના છે આ મખાના ભેલ ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ હોય છે અને હેલ્ધી પણ છે અત્યારે લોકો જેમ ડાયટ કોન્શિયસ થઈ ગયા છે તેના માટે આ મખાના બહુ સરસ હોય છે અને તમારે અત્યારે શું છે ગરમીની સિઝન ચાલુ થઈ ગઈ છે તો ગરમીની સિઝનમાં લોકોને શું ગરમીમાં રસોડામાં જવું નથી ગમતું હતું તેની જગ્યાએ તમે આ ક્વિક રેસીપી છે તો તમે ચટણી તો અમે બધાના ઘરમાં હોતી જ હોય છે તમે બનાવીને મૂકી રાખો શેકીને તો તમારે જલ્દી થઈ જતી હોય છે અને બધાને પણ બહુ ખૂબ જ ભાવે છે તમે જોઈ શકો છો આપણા મખાના થોડા થોડા પિંકીસ પર જઈ રહ્યા છે તમે આને આમ દબાઈને જોઈ શકો છો આમ ક્રન્ચીનેસ આવશે એટલે સમજવાનું કે આપણા મખાના થઈ ગયા છે આપણા મખાના શેકાઈ ગયા છે હવે આપણે એને એક બાઉલમાં કાઢી લઈશું હવે આપણે પેનમાં તેલ લઈશું તેલની અંદર આપણે શિંગદાણાને ફ્રાય કરી લઈશું તમે બધા ભેળ તો બધા જ ખાય છે મમરાની ભેળ બનાવો બીજી કોણની ભેળ બનાવો પણ મખાના ભેળ એક યુનિક ડીશ છે એક વાર તમે ખાશો હોય તો તમને વારે ઘડી બનાવવાનું મન થશે મખાનાને આપણે ફ્રાય કરવાના છે શેક તેલ મૂકીશું આપણે અડધી ચમચી જેટલું એની અંદર આપણે અડધી ચમચી જેટલી અડધન નાખીશું અને આપણે રોસ્ટ કરેલા મખાનાની અંદર એડ કરી દઈએ એને મિક્સ કરી લઈએ એની અંદર આપણે અડધી ચમચી જેટલું લાલ મરચું નાખીશું સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું મિક્સ કરી લઈએ આપણે એને આપણા મખાના મિક્સ થઈ ગયા છે હવે આપણે એને બાઉલમાં કાઢી લઈએ હવે આપણે એની અંદર બાફેલા બટાકા એડ કરીશું ટામેટા ડુંગળી પછી ધાણા મરચાની ચટણી છે આપણે એ અંદર એડ કરીશું તમારા ટેસ્ટ પ્રમાણે તમે કરી શકો છો થોડાક ડાયમના દાણા અને થોડાક આપણે ડેકોરેશન માટે રાખીશું લીલા ધાણા નાખીશું થોડાક આપણે આ બધું મિક્સ કરી લઈએ તમે જોઈ શકો છો આપણી મખાના ભેળ તૈયાર થઈ ગઈ છે તો આપણે હવે એને આપણે ડાયરેક્ટ સર્વિંગ પ્લેટમાં એને કાઢી લઈશું આપણે ઉપરથી એમાં દાડમના દાણા અને કોથમીર એડ કરીએ તો તૈયાર છે આપણી મખાના ભેળ ખાવા માટે જે ખૂબ જ સ્વાદિષ્ટ છે